મિત્રો, મારી ચેનલ ઘરનો સ્વાદમાં આપનું સ્વાગત છે. મિત્રો, શું તમારા બાળકો પણ મટર પનીરના શાકમાંથી મટર કાઢીને ફક્ત પનીર જ ખાય છે? તો ચાલો આજે આપણે એવી રીતે મટર પનીર બનાવીશું કે બાળકો મટર પનીરમાંથી મટરને કાઢ્યા વગર બધું શાક ખાઈ જશે. તો ચાલો જલ્દીથી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલા આપણે આ પેણીમાં 4 ચમચી તેલ નાખી લઈએ અને તેલમાં આપણે ઉમેરીશું મીડિયમ સાઈઝની ઝીણી સમારેલી ડુંગળી. ડુંગળીને આપણે ચારવી લઈએ. હવે આમાં આપણે ઉમેરીશું 7 થી 8 લસણની કળીઓ, સ્લીટ કરેલું એક લીલું મરચું અને સાથે જ ઉમેરીશું અડધો ઇંચ આદુનો ટુકડો. હવે ડુંગળી અને લસણને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાતળીશું અને આપણે મીડિયમ ફ્લેમ પર જ સાતળવાનું છે. ડુંગળી ગુલાબી રંગની થઈ ગઈ છે તો હવે આમાં આપણે ઉમેરીશું એક મીડિયમ સાઈઝનું મોટા ટુકડા કરેલું ટામેટું. હવે ટામેટું નરમ થાય ત્યાં સુધી આને આપણે સાતળીશું. ટામેટું નાખ્યા બાદ આને આપણે મીડિયમ ફ્લેમ પર જ ચેડવવાનું છે. ટામેટું થોડું નરમ થઈ ગયું છે તો હવે આમાં આપણે ઉમેરીશું 1 કપ લીલા વટાણા. આ તાજા વટાણા છે પણ તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો છો. વટાણાને ચારવી લઈએ. હવે આમાં આપણે ઉમેરીશું 1.5 કપ પાણી. આને મિક્સ કરી લઈએ. મિક્સ કરી લીધા બાદ આને આપણે ચેડવવાના છે તો પેણીને ઢાંકી દઈએ, કેમ કે ઢાંકીને ચેડવવાથી વટાણા જલ્દી ચડી જશે. ગેસની ફ્લેમને મીડિયમ રાખીને આપણે વટાણાને ચેડવીશું. 10 મિનિટ બાદ આપણે ઢાંકણ કાઢીને જોઈ લઈએ કે વટાણા ચડી ગયા છે કે નહીં. તમે જોઈ શકો છો કે વટાણા સરસ ચડી ગયા છે. તો હવે આમાં આપણે ઉમેરીશું 7 થી 8 કાજુના ટુકડા. હવે ફરીથી આને આપણે 1 મિનિટ માટે ઢાંકીને ચેડવીશું. 1 મિનિટ પછી ઢાંકણ કાઢી દઈએ અને ગેસની ફ્લેમને બંધ કરીને આને ઠંડુ થવા દઈએ. વટાણા જ્યારે એકદમ ઠંડા થઈ જશે એના પછી જ આપણે આગળની પ્રોસેસ શરૂ કરવાની છે. વટાણા હવે સરસ ઠંડા થઈ ગયા છે તો આને મિક્સર જારમાં લઈ લઈએ અને પીસીને પેસ્ટ બનાવી લઈએ. આ જુઓ, આવી પેસ્ટ આપણે વટાણાની તૈયાર કરવાની છે. હવે આગળની રીત માટે આપણે ફરીથી ગેસ પાસે જઈશું. હવે અહીં મેં એ જ પેણીને ફરીથી ગેસ પર રાખી દીધી છે. હવે પેણીમાં આપણે નાખીશું 4 ચમચી તેલ અને 1 ચમચી બટર. એની સાથે જ આમાં આપણે અમુક મસાલા પણ નાખવાના છે. તો આ છે 1 તમાલપત્ર, નાનો ટુકડો તજ, 2 લવંગ. હવે આ મસાલાને આપણે સ્લો ફ્લેમ પર થોડું શેકી લઈએ. મસાલા શેકાઈ ગયા છે તો ગેસને બંધ કરીને બીજા મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલા ઉમેરીશું 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણાનો પાવડર, 5 ચમચી જીરું પાવડર, 5 ચમચી હળદર અને 1 ચમચી કસૂરી મેથી. હવે ગેસને ચાલુ કરીને મસાલાઓને શેકી લઈશું. મસાલો બળી ન જાય એટલા માટે મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી હતી. મસાલો શેકાઈ ગયો છે તો હવે આમાં આપણે જે વટાણાની પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એ ઉમેરી દઈએ. અહીં જારમાં થોડી પેસ્ટ છૂટી ગઈ છે તો થોડું પાણી મેળવી મિક્સ કરીને પેણીમાં નાખી દઈએ. હવે ચારવી લઈશું. ચારવી લીધા બાદ આમાં આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અહીં મેં થોડાક લીલા વટાણાને બાફી લીધા છે તો આને પણ આપણે ઉમેરી દઈએ. આ થોડાક લીલા વટાણાને મેં ઉપરથી ઉમેરવા માટે બાફી લીધા હતા જેથી આપણે મટર પનીરના શાકનું લુક વધી જશે. મિક્સ કરી લઈએ. હવે શાકના ટેસ્ટને હજી વધારવા માટે આમાં આપણે ઉમેરીશું 5 ચમચી ગરમ મસાલો અને 5 ચમચી કિચન કિંગ મસાલો. ફરીથી મિક્સ કરી લઈશું. અહીં ગ્રેવી વધારે ઘટ લાગી રહી છે તો આમાં આપણે અડધો કપ પાણી ઉમેરી દઈએ અને ગ્રેવીને થોડી પાતળી કરી લઈએ. તમે તમારા પસંદ અનુસાર ગ્રેવીને ઘટ કે પાતળી રાખી શકો છો. પાણી ઉમેરી લીધા બાદ હવે આમાં આપણે ઉમેરીશું પનીર. તો અહીં મેં 250 ગ્રામ પનીર લીધું છે જેને મીડિયમ સાઈઝના ટુકડા કરી લીધા છે. આ ઘરે બનાવેલું પનીર છે. જો તમને પણ પનીર ઘરે જ બનાવવું હોય તો મને રેસીપી માટે કોમેન્ટ બોક્સમાં મેસેજ કરજો. હું તમને પનીરની રેસીપી શેર કરીશ. હવે મિક્સ કરી લઈએ અને મિક્સ કરી લીધા બાદ શાકને આપણે 1 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું.
1 મિનિટ પછી ઢાંકણ કાઢી દઈએ અને શાકને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આપણું શાક કેટલું સરસ દેખાઈ રહ્યું છે. હવે ગેસને બંધ કરી દઈએ અને શાકને સર્વ કરી લઈએ. આ કંઈક અલગ રીતે બનાવેલું મટર પનીરનું શાક છે. જેમાં શાકને બનાવવાની રીત અલગ છે, એમ જ આ શાક ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને બાળકો પણ આ મટર પનીરના શાકમાંથી મટરને નહીં કાઢી શકે. તો મિત્રો, તમે પણ આ રીતે મટર પનીરનું શાક જરૂરથી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. ધન્યવાદ. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.